फ्रेंड्स माय जीपीसी क्लास ना जियोग्राफी ना लेक्चर मा हूं दसर चावड़ा आपनु स्वागत करू छु। मित्रों आपने जियोग्राफी ना लेक्चर अंतर्गत चर्चा कर रिया छी पवनो विषय। आपने आनी पहला ना वीडियो लेक्चर मा जोई गया पवनो એટલે શું, पवनो नु सर्जन केवी रीते थाय छे, પછી पवनो पर कोरियोलिस बल केवी रीते प्रभावित करे छे पवनो ने, जेनो आपने विगतवार अभ्यास करी गया छी। આજના આપણે આ લેક્ચરમાં જોઈશું કે પવનોની કાયમી પવનોની અંતર્ગતનું જે વર્ગીકરણ છે એમાં આવે છે પૂર્વી પવનો, પશ્ચિમીય પવનો અને ધ્રુવીય પવનો। આ ત્રણ પવનો આવે છે, એ ત્રણ પવનોનો આજે આપણે વિગતવાર અભ્યાસ કરીશું। આ પવનો કેટલાક વિસ્તારોમાં વરસાદને કેવી રીતે પ્રભાવિત કરે છે, આ પવનો કેટલાક નિશ્ચિત વિસ્તારોમાં આવેલા રણ પ્રદેશો છે એને કેવી રીતે પ્રભાવિત કરે છે, તેની પાછળનું શું કારણ છે એની આજે આપણે વિગતવાર ચર્ચા કરીશું। સાથે કેટલીક પ્રોટોટાઇપ આકૃતિ દ્વારા પણ હું તમને પ્રેક્ટિકલી સમજાવવાનો પ્રયાસ કરીશ। પરંતુ હજુ સુધી જો આપે માય જીપીસી ક્લાસ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને આની પહેલાનો વિડિયો લેક્ચર છે અવશ્ય નિહાળો, ત્યારબાદ જ આ વિડિયો લેક્ચર જોવો, જેથી કરીને અહીં તમને સમજવામાં ખૂબ જ સરળતા રહેશે। આપણે આની પહેલાના વિડિયો લેક્ચરની વાત કરીએ તો એમાં આપણે ચર્ચા કરી ગયા હતા કે આવી કંઈક આપણી પૃથ્વી છે એની કલ્પના કરી હતી। પૃથ્વીની અંતર્ગત સાત ભારપટ આવેલા છે, ગુરુ ભારપટ અને લઘુ ભારપટ, એવી રીતે વિષુવવૃત્તીય લઘુ ભારપટ, આયનવૃત્તીય ગુરુ ભારપટ, ધ્રુવીય ધ્રુવવૃત્તીય લઘુ ભારપટ અને ધ્રુવીય ગુરુ ભારપટ, એવી રીતે ઉત્તર ગોળાર્ધમાં આવે છે સેમ દક્ષિણ ગોળાર્ધમાં આવે છે એ આપણે જોઈ ગયા હતા। આ પૃથ્વીમાં ઉત્તર દિશા થયા, દક્ષિણ દિશા થયા, પૂર્વ દિશા થઈ અને આ પશ્ચિમ દિશા થઈ, આ ચાર દિશાઓથી આપણે માહિતગાર છીએ। ત્યારબાદ પશ્ચિમ અને દક્ષિણની વચ્ચે આવે છે નૈઋત્ય, એટલે કે ભારતમાં જે વરસાદ આવે છે નૈઋત્યના મોસમી પવનોને કારણે આવે છે, તો નૈઋત્ય દિશા અહીંયા આવે છે, અહીંયા આવે છે વાયવ્ય દિશા, અહીંયા આવે છે ઈશાન દિશા અને અહીંયા આવે છે અગ્નિ ખૂણો આવેલો છે। આવી રીતે આઠે દિશાઓ આવેલી છે। આ થઈ આપણી આકૃતિ। હવે એના આધારે આપણે અભ્યાસ કરીશું પૂર્વી પવનો, પશ્ચિમીય પવનો અને ધ્રુવીય પવનો। આ શું છે, આવી આવી સંગમાં એટલે કે આવી ઉપમા શા માટે એને આપવામાં આવી છે, તો આપણે સર્વપ્રથમ એની આપણે દિશા જોઈશું। દિશા જોઈએ કઈ દિશામાં પવનો છે પ્રવાહિત થતા હોય છે। સર્વપ્રથમ જોઈએ પૂર્વી પવનો, તો ઉત્તર ગોળાર્ધની વાત કરીએ, ઉત્તર ગોળાર્ધ, ઉત્તર ગોળાર્ધ ક્યાં આવે છે, તો આ વિષુવવૃત્ત છે, વિષુવવૃત્તની ઉત્તરે આવે છે ઉત્તર ગોળાર્ધ, દક્ષિણ આવે છે દક્ષિણ ગોળાર્ધ। તો આ ઉત્તર ગોળાર્ધની વાત કરીએ તો ઉત્તર ગોળાર્ધમાં ઈશાનથી નૈઋત્ય તરફ, ઈશાનથી નૈઋત્ય તરફ, તો ઈશાન ક્યાં આવેલું છે, તો ઈશાન અહીંયા આવેલું છે, ત્યાંથી નૈઋત્ય, તો ઈશાનથી નૈઋત્ય આ તરફ પવનો વાતા છે, આ તરફ પવનો વાતા છે, કયા પવનો છે, તો આર્ય, જે આ પવન આપણે જોઈ શકીએ છીએ ક્યાંથી આવે છે, ઈશાનથી નૈઋત્ય તરફ ઉત્તર ગોળાર્ધમાં। હવે એક અર્થમાં જોઈએ તો પવનો વાસ્તવિક રૂપે પૂર્વ દિશાથી આવી રહ્યા છે ને, એક અર્થમાં પૂર્વ દિશાથી આવી રહ્યા છે, આ માટે ઈશાનથી લઈને નૈઋત્ય દિશામાં વાતા પવનો છે ને આપણે પૂર્વી પવનો કહીએ છીએ ઉત્તર ગોળાર્ધમાં। સેમ દક્ષિણ ગોળાર્ધમાં આવી જાય અગ્નિથી વાયવ્ય ખૂણો, દક્ષિણ ગોળાર્ધમાં આવી તો અગ્નિ થઈ અને આ વાયવ્ય થયું, અગ્નિથી વાયવ્ય ખૂણા તરફ આ પવનો ગતિશીલ છે, આ પવનોને પણ આપણે પૂર્વી પવનો કહે છે, એટલે કે પૂર્વી દિશામાંથી આવી પશ્ચિમ તરફ આગળ વધે છે, એટલે કે મૂળ કઈ દિશામાંથી આવે છે, તો મૂળે પૂર્વ બાજુથી આવે, એટલા માટે આ બંને પવનોને આપણે પૂર્વી પવનો તરીકે ઓળખીએ છીએ। એવી રીતે આપણે જોઈએ પશ્ચિમીય પવનો, આ સમજાઈ ગયું તો આ પણ એટલું સરળ છે, ઉત્તર ગોળાર્ધમાં નૈઋત્યથી ઈશાન તરફ આવે છે, તો આ આપણી પૃથ્વી, આ આપણો ઉત્તર ગોળાર્ધ, ઉત્તર ગોળાર્ધમાં નૈઋત્ય છે, આ નૈઋત્યથી લઈને ઈશાન તરફ, તો આ નૈઋત્યથી ઈશાન તરફ જાય છે આ પવનો, નૈઋત્યથી ઈશાન તરફ ઉત્તર ગોળાર્ધમાં નૈઋત્યથી ઈશાન તરફ, એટલે કે આ દિશામાં પ્રવાહિત થતા પવનોને આપણે કહીએ છીએ પશ્ચિમીયા પવનો, એટલે કે અર્થમાં પશ્ચિમ દિશાથી પૂર્વ દિશા તરફ આગળ, એટલે કે મૂળ ઉદ્ભવ પશ્ચિમ દિશા બાજુથી છે, એટલા માટેને કહેવામાં આવે છે પશ્ચિમીયા પવનો। હવે આવી રીતે શા માટે પવનો પ્રવાહિત થાય છે, આપણે આની પહેલાના વિડીયો લેક્ચરમાં જોઈ ગયા કે કોરિયોલિસ બળ આને લાગે છે। પવનો જનરલી વધારે ઘનતા ધરાવતો પ્રદેશ હોય છે, વધારે ઘનતા ધરાવતું જે વાયુ હોય છે ત્યાંથી ઓછી ઘનતા ધરાવતા વાયુ હોય છે, ઓછું દબાણ ધરાવતા વાયુ, એટલે કે વધારે દબાણથી ઓછા દબાણ તરફ પ્રવાહિત થાય છે, તો એની ગતિ તો સીધી જ થતી હોય છે, પરંતુ કોરિયોલિસ બળના કારણે ઉત્તર ગોળાર્ધમાં જમણી બાજુ, દક્ષિણમાં ડાબી બાજુએ પવનો છે ફંટાઈ જતા હોય છે, એટલે આ દિશામાં આપણે ગતિશીલ હોય છે, તો આ આ ગતિ આપણી થઈ પશ્ચિમીયા પવનોની। હવે ત્રીજા પવનો આવે છે ધ્રુવીય પવનો, ધ્રુવીય પવનો પૂર્વી પવનો મુજબ, પૂર્વી પવનો છે એના મુજબ, તો પૂર્વી પવનો કયા છે, તો આ આપણા પૂર્વી પવનો છે, પરંતુ અહીંયા આપણે ધ્રુવ પ્રદેશમાં આવી જાય તો ધ્રુવ પ્રદેશમાં જે પૂર્વી પવનોની દિશા છે એને આપણે ધ્રુવીય પવનો કહીએ છીએ, તો કઈ દિશાથી, એની પણ દિશા ઈશાનથી નૈઋત્ય થઈ ઉત્તર ગોળાર્ધમાં, દક્ષિણ ગોળાર્ધમાં આવી જાય તો આ ધ્રુવીય પવનો થઈ ગઈ, કઈ દિશા છે, તો અગ્નિથી વાયવ્યની દિશા છે, સેમ એની દિશા રહેશે, પૂર્વી પવનો જેવી જ દિશા રહેશે, પરંતુ ફરક એટલો છે
કે ધ્રુવ પ્રદેશો સાથે સંકળાયેલા છે એટલે આને આપણે ધ્રુવીય પવનો કહીએ છીએ. તો કુલ જોઈએ તો કેટલા પ્રકારના કાયમી પવનોના પટ્ટા જોવા મળે છે? તો 1, 2, 3, 4, 5, 6 એટલે કે આવી રીતે 6 પ્રકારના પટ્ટા, એટલે કે પૂર્વી પવન ઉત્તર ગોળાર્ધ દક્ષિણ ગોળાર્ધ, પશ્ચિમીય પવન ઉત્તર ગોળાર્ધ દક્ષિણ ગોળાર્ધ, એવી જ રીતે ધ્રુવીય પવન ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણ ગોળાર્ધ. તો 6 પ્રકારના કાયમી પવનોના પટ્ટા આવેલા છે. લઘુભાર ગુરુભાર પટ્ટના જે પટ્ટાઓ છે કુલ 7 છે, પરંતુ પવનોને આવી રીતે આપણે 6 પ્રકારે વિભાજિત કરી શકીએ છીએ, બંને બે બે આવેલા છે. તો આ એની થઈ દિશાની વાત થઈ. હવેનો આપણે પ્રદેશ જોઈ લઈએ, થોડોક પ્રદેશ આપણે નિશ્ચિત કરી, પ્રદેશ એટલે કયા વિસ્તારમાં આવેલા છે વાસ્તવિક રૂપે એ આપણે થોડુંક એમાં આપણે ડિફાઈન કરીએ. તો આપણે વાત કરીએ પૂર્વી પવનોની. પૂર્વી પવનો વિષુવવૃત્તની આગળ પાછળ આવેલા છે, એટલે ઉપર અને નીચે આવેલા છે. વિષુવવૃત્તની આપણે પૂર્વી પવનો કહીએ છીએ. તો પૂર્વી પવનો અયનવૃત્તીય ગુરુભારપટથી વિષુવવૃત્તીય લઘુભારપટ તરફ પ્રવાહિત થતા હોય છે. કયા? અયનવૃત્તીય ગુરુભારપટ. તો આ આપણો થઈ ગયો કયો? અયનવૃત્તીય ગુરુભારપટ છે. ત્યાંથી ક્યાં પ્રવાહિત થતા હોય છે? તો વિષુવવૃત્તીય લઘુભારપટ, એટલે કે અહીંયાથી લઈને અહીંયા આવી રહ્યા છે પવન. સેમ દક્ષિણ ગોળાર્ધમાં આવી જઈએ તો દક્ષિણ ગોળાર્ધમાં પણ અયનવૃત્તીય ગુરુભારપટથી વિષુવવૃત્ત તરફ આવી રહ્યા છે, એટલે કે બંને પવનો ઉપર ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણ ગોળાર્ધમાંથી આવી વિષુવવૃત્ત પાસે આ બંને પવનો ભેગા થાય છે. તો આ એનો પ્રદેશ થઈ ગયો. બંને ગોળાર્ધની વાત કરવામાં આવી છે. હવે આપણે અક્ષાંશમાં આવી જઈએ તો બંને ગોળાર્ધમાં લગભગ 30 ડિગ્રી અક્ષાંશ, લગભગ એટલે કે આશરે, ફિક્સ નથી હોતું, તેની આસપાસ આપણે લઈ શકીએ 30 ડિગ્રી અક્ષાંશથી 0 ડિગ્રી અક્ષાંશ તરફ ઉષ્ણકટિબંધીય પ્રદેશમાં પ્રવાહિત થતા હોય છે. એનો મતલબ શું થયો કે અહીંયા કંઈક 30 ડિગ્રી જેવો પ્રદેશ આવેલો છે દક્ષિણ ગોળાર્ધમાં, ત્યાંથી અહીંયા વિષુવવૃત્ત એટલે 0 ડિગ્રી, અહીંયા પણ 30 ડિગ્રી આવેલો છે ત્યાંથી વિષુવવૃત્ત પર 0 ડિગ્રી, એટલે કે 30 ડિગ્રીથી 0 ડિગ્રી તરફ છે આ પવનો પ્રવાહિત થતા હોય છે. હવે આ પ્રદેશને આપણે કયો કહીએ છીએ? અને આપણે ઉષ્ણકટિબંધીય કહીએ છીએ. આપણે જાણીએ છીએ કર્કવૃત અને મકરવૃત રેખાની વચ્ચે આવેલો જે પ્રદેશ છે એને આપણે ઉષ્ણકટિબંધીય પ્રદેશ કહીએ છીએ. કર્કવૃત કઈ છે? 23.5 ડિગ્રી ઉત્તર અક્ષાંશ. મકરવૃત એટલે કે 23.5 ડિગ્રી દક્ષિણ અક્ષાંશ. આ વિષુવવૃત છે, આ કર્કવૃત છે, આ મકરવૃત છે, એની વચ્ચે આવેલો જે આ બધો પ્રદેશ છે એને આપણે વિષુવવૃત કહીએ છીએ. તો આ પવનો છે પૂર્વી પવનો, આપણે ખાસ યાદ રાખવાનું વિષુવવૃતના ઉષ્ણકટિબંધીય પ્રદેશો છે એમાં જ આપણે જોવા મળે છે. ક્યાં? ઉષ્ણકટિબંધીય પ્રદેશોમાં જોવા મળે છે, ખાસ યાદ રાખવાનું. એવી રીતે હવે આપણે આવી જઈએ પશ્ચિમીય પવનોમાં. હવે એક વખત આપણે આકૃતિ દ્વારાનું ક્ષેત્ર ક્લિયર હશે તો બધું જ ખૂબ જ સરળ છે. આમાં પશ્ચિમીય પવનોની આપણે વાત કરીએ તો અયનવૃત્તીય ગુરુભારપટથી ધ્રુવવૃત્તીય લઘુભારપટ તરફ જાય છે. આકૃતિમાં જોઈએ, આ થઈ ગયું અયનવૃત્તીય ગુરુભારપટ. ત્યાંથી ઉપરની બાજુ જાય છે, ઉપરની બાજુ જાય છે, ક્યાં? ધ્રુવવૃત્તીય લઘુભારપટ તરફ જાય છે, એટલે કે અહીંયાથી અહીંયા આવે છે. ત્યારબાદ આપણે દક્ષિણમાં આવી જઈએ તો અહીંયાથી અહીંયા આવી રહ્યા છે. ટૂંકમાં કહેવાનો મતલબ શું છે? એની આપણે અક્ષાંશની વાત કરીએ તો બંને ગોળાર્ધમાં લગભગ 30 ડિગ્રી અક્ષાંશ છે, ત્યાંથી શરૂઆત કરી 65 ડિગ્રી અક્ષાંશો વચ્ચે સમશીતોષ્ણ કટિબંધ પ્રદેશમાં પ્રવાહિત થતા હોય છે. આ ઉષ્ણ કટિબંધ છે, આ સમશીતોષ્ણ કટિબંધ છે, એટલે કે અહીંયા આવેલું છે 30 ને અહીંયા આવેલું છે 60-65, એટલે કે આ વિસ્તારમાં આ પવનો છે પ્રવાહિત થતા હોય છે. બંને ગોળાર્ધની વાત કરી તો આ ઉષ્ણ કટિબંધ નથી, પરંતુ આ બંને વિસ્તાર છે સમશીતોષ્ણ કટિબંધનો પ્રદેશ છે. તો પશ્ચિમીય પવનો આપણે સમશીતોષ્ણ કટિબંધના પ્રદેશોમાં જોવા મળે છે, ખાસ યાદ રાખવાનું. બસ આવી જ રીતે પ્રિલિમમાં એક ક્વેશ્ચન પૂછવામાં આવશે કે પશ્ચિમીય પવનો છે ઉષ્ણ કટિબંધમાં જોવા મળે છે, શીતોષ્ણ કટિબંધમાં, સમશીતોષ્ણ કટિબંધ કે બધા પ્રદેશમાં? તો આપણે અહીંયા ક્લિયર હોય તો સ્પષ્ટ છે કે સમશીતોષ્ણ કટિબંધના પ્રદેશો છે એમાં જ આપણે પશ્ચિમીય પવનો જોવા મળે છે. અક્ષાંશો તો લગભગ એટલે કે આશરે 30 ડિગ્રીથી લઈને 60 અથવા તો 65 ડિગ્રી ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણ ગોળાર્ધ બંનેમાં પ્રવાહિત થતા હશે. આ છે આપણા પશ્ચિમીય પવનો થઈ ગયા. એવી રીતે હવે આપણે ધ્રુવીય પવનોની વાત કરીએ તો એ ક્યાંથી? ધ્રુવીય ગુરુભારપટથી ધ્રુવવૃત્તીય લઘુભારપટ તરફ પ્રવાહિત થતા. પવન હંમેશા ગુરુભારપટથી લઘુભારપટ તરફ જ આવતો હોય છે. તો અહીંયા આવેલો છે ધ્રુવીય ગુરુભારપટ આવેલો છે, ત્યાંથી નીચે આવેલો છે ધ્રુવવૃત્તીય લઘુભારપટ. તો આ પવન ઉપરથી નીચે આવે છે, ઉપરથી નીચે આવે છે, સેમ દક્ષિણ ગોળાર્ધમાં જાય તો અહીંયા ધ્રુવીય ગુરુભારપટ છે અને અહીંયા ધ્રુવવૃત્તીય લઘુભારપટ છે. તો ગુરુભારથી લઘુભારપટ એટલે કે વધારે દબાણથી ઓછા દબાણ તરફ પ્રવાહિત થાય છે. તો નીચેથી ઉપર આવી રહ્યા છે, નીચેથી ઉપર આવી રહ્યા છે. આ થઈ ગઈ પવનોની ગતિ. કયા પવનો? તો એ ધ્રુવીય પવનોની ગતિ થઈ ગઈ. હવે એના અક્ષાંશો આપણે વાત કરીએ તો બંને ગોળાર્ધમાં, બંને ઉત્તર અને દક્ષિણ ગોળાર્ધમાં લગભગ 90 ડિગ્રીથી ચાલુ કરી 70 ડિગ્રી અક્ષાંશ આવે છે. એટલે કે 90 પહેલા એ લખ્યું, એટલે કે 90 થી આ પવનો સ્ટાર્ટ થાય છે, 70 આવે છે, 70 થી 90 નથી લખ્યું, ખાસ જોવાનું છે.
એટલે કે નીચે થી ઉપર નથી જતા પરંતુ ઉપર થી નીચે આવે છે એટલે કે અહીંયા 90 ડિગ્રી અક્ષાંશ છે ત્યાંથી અહીંયા 70 ડિગ્રી અક્ષાંશ આવેલા છે તો 90 થી 70 ડિગ્રી અક્ષાંશ આવે છે દક્ષિણમાં વાત કરીએ તો અહીંયા 90 ડિગ્રી અક્ષાંશ છે ને અહીંયા 70 ડિગ્રી અક્ષાંશ આવેલા છે તો 90 થી 70 ડિગ્રી તરફ 90 થી 70 ડિગ્રી અક્ષાંશ તરફ ધ્રુવીય પવનો છે પ્રવાહિત થતા હોય છે તો આ એની દિશા થઈ ગઈ આ એના પ્રદેશો થઈ ગયા કયા કયા પ્રદેશોમાં પવનો જોવા મળે છે એનું વર્ગીકરણ થઈ ગયું હવે અહીંયાથી ખાસ ક્વેશ્ચન પૂછાય છે એ સિવાય સૌથી અગત્યનું છે એની અસરો અસરોમાંથી પણ ક્વેશ્ચનો પૂછાતા હોય છે અને અસરોના લીધે આપણી જિયોગ્રાફિકલ કેટલા કન્ફ્યુઝન હશે કેટલી ક્વેરી હશે મનોમન આપણે એનું સોલ્યુશન ખબર નહીં હશે અને અહીંયાથી તમને એનું સમાધાન પણ મળશે કેટલાક સવાલોનું અને કેટલુંક અહીંયા તમે સમાધાન જોશો તો તમને આશ્ચર્ય પણ થશે કે લે આવું હોય આ તો મને ખબર જ નથી એવી પણ તમને અહીંયાથી જાણકારી પ્રાપ્ત થશે તો પવનોની અસરો જોઈએ એનાથી શું શું અસરો થાય છે એ જોઈએ પેલા આપણે પૂર્વી પવનો છે એની સંપૂર્ણ અસરો જોઈ લેશું પૂર્વી પવનો કે જે ઉત્તર અને દક્ષિણ ગોળાર્ધમાંથી વિષુવવૃત્ત પર અથડાય છે આ પવનો ઉષ્ણકટિબંધના પવનો છે આ પવન ઉષ્ણકટિબંધના આ સમશીતોષ્ણ કટિબંધ અને આ શીતોષ્ણ કટિબંધના પવનો છે તો ઉષ્ણકટિબંધ પવનો જે પૂર્વી પવનો છે એની આપણે અસરો જોઈશું વધુ ને વધુ ગરમ અને સૂકા થતા જાય છે સ્પષ્ટમાં કહેવામાં આવ્યું વધુ ને વધુ ગરમ અને સૂકા થતા જાય છે હવે આવું શા માટે વધુ ને વધુ ગરમ થતા જાય છે સૂકા શા માટે એટલે કે જેમ જેમ પોતાના પથ પર આગળ વધશે એમ ગરમ થતા જશે અને જેમ જેમ ગરમ થશે તો સ્વાભાવિક છે સૂકા થતા જવાના છે એટલે કે પોતાની પાસે એટલે કે આસપાસનો જે ભેજ છે એનું બાષ્પીભવન કરતા જવાના છે તો ગરમ અને સૂકા થતા જાય છે એવું શા માટે તો ક્યાંથી આ પવનોની શરૂઆત થાય છે આ પવનોની આપણે શરૂઆત જોઈએ તો અહીંયાથી સમથિંગ 30 ડિગ્રીથી શરૂઆત થાય છે અને આવે છે ક્યાં 0 ડિગ્રી અક્ષાંશ પર આવે છે 0 ડિગ્રી અક્ષાંશ એટલે કે વિષુવવૃત્ત તો વિષુવવૃત્ત પર સૌથી વધારે તડકો એટલે કે સૌથી વધારે ટેમ્પરેચર હોય છે વર્ષ દરમિયાન આશરે અને 30 ડિગ્રી જેમ જેમ આપણે ધ્રુવ તરફ આગળ વધતા જઈએ છીએ એમ ટેમ્પરેચર ઘટતું જાય છે એટલે કે જેમ ઊંચા અક્ષાંશો હશે 90 ડિગ્રી એટલે ઊંચો અક્ષાંશ ત્યાં ટેમ્પરેચર લોએસ્ટ હશે અને જે નીચા અક્ષાંશો એટલે કે નીચો અક્ષાંશ છે 0 ડિગ્રી 1 ડિગ્રી એ નીચા અક્ષાંશો છે ત્યાં મહત્તમ ટેમ્પરેચર જોવા મળે છે એનો મતલબ કે ઠંડા પ્રદેશોથી ગરમ પ્રદેશો તરફ પવનો સતત પ્રવાહિત થાય છે તો ઠંડાથી ગરમ તરફ આવે છે વિસ્તાર તરફ તો પવનો પણ ધીરે ધીરે ગરમ થતા જશે અને જેમ જેમ ગરમ થતા જશે એમ પવનો સૂકા થતા જશે એવી વાત કરવામાં આવી છે આ થઈ એની પહેલી અસર ત્યારબાદ તેનું શું પરિણામ આવે અહીંયા આપણે આગળ જોઈએ આ પૂર્વી પવનો છે તો સામાન્ય રીતે આપણે વાત કરીએ તો સામાન્ય રીતે વર્ષા થતી નથી આ પવનોથી વર્ષા નથી થતી કારણ કે આ પવનો ગરમ થતા જાય છે વર્ષા ક્યારે થાય છે પવનો ઠંડા પડે છે તો તેની પાસે રહેલી જે બાષ્પ છે એનું ઘનીભવન થઈ જાય છે ભેજનું ઘનીભવન થાય છે અને વરસાદ પડે છે આ માટે ઠંડા પવનોની આવશ્યકતા છે પરંતુ આ પવનો તો સતત ગરમ થતા જાય છે હવે ગરમ થતા જાય છે તો ભેજ આજુબાજુનો ભેજ છે બધાનું બાષ્પીભવન થતું જશે એટલે કે આના લીધે સામાન્ય રીતે વરસાદ થતી નથી ઉષ્ણકટિબંધના પ્રદેશોમાં ભારતનો મોટા ભાગનો વિસ્તાર ઉષ્ણકટિબંધ પ્રદેશ છે ગુજરાત છે એ પણ ઉષ્ણકટિબંધમાં આવેલું છે તો આના લીધે વરસાદ થતી નથી ત્યારબાદ જો આ સમુદ્ર પાર કરીને ભૂમિ પર આવે તો ખંડના પૂર્વી વિસ્તારો તરફ વરસાદ થાય છે ત્યારે કેવું જોવા મળે કે જો સમુદ્ર પસાર કરીને આગળ વધે સમુદ્રને પાર કરીને પછી ભૂમિખંડ પર આવે તો ભૂમિખંડમાં જ્યાં સીધો જ ભૂમિખંડ આવશે ત્યાં વરસાદ થઈ શકે છે એક્ઝામ્પલ જોઈએ આપણે ભારતનો કોરોમંડલનો તટ આવેલો છે ભારતનો આપણો કોરોમંડલનો તટ ક્યાં આવેલો છે તમિલનાડુમાં આ જો આ આપણું ભારત છે આ આપણું ભારત છે અહીંયા હું નાનકડું આપણું ભારત ડ્રો કરું એટલે કે થોડું ક્લિયર થશે અહીંયા આપણું ભારત છે ઓકે આ આપણું ભારત છે આ તટને આપણે કોરોમંડલનો તટ કહીએ છીએ હવે આ આપણું ભારત ક્યાં આવેલું છે ઉષ્ણકટિબંધમાં આવેલું છે અહીંયા ક્યાંક વિષુવવૃત્ત આવેલી છે અહીંયાથી કર્કવૃત છે તો આ ઉષ્ણકટિબંધનો પ્રદેશ છે તો પૂર્વી પવનો ભારતમાંથી પ્રવાહિત થવાના છે હવે પૂર્વી પવનોની દિશા કઈ છે તો પૂર્વી પવનોની દિશા આવી રીતે દિશા છે પૂર્વી પવનોની દિશા આવી રીતે દિશા છે આ આપણે પૂર્વી પવનોની દિશા છે તો હવે આ પવનો બંગાળની ખાડીમાંથી પસાર થાય છે આ પૂર્વી પવનો આપણે બંગાળની ખાડીમાંથી પસાર થઈને અહીંયા ભારતમાં પ્રવેશે છે તો આ ભારતનો જે પૂર્વી તટ અહીંયા શું કીધું ખંડના પૂર્વી તટ તો ભારત ખંડનો જે પૂર્વી તટ છે તમિલનાડુનો વિસ્તાર એ કોરોમંડળનો તટ છે ત્યાં વરસાદ જોવા મળે છે સ્પષ્ટ થઈ ગયું આપણે એક્ઝામ્પલ દ્વારા જોયું એટલે આ સમજવું આપણા માટે ખૂબ જ સરળ થઈ ગયું એટલે ખંડના પૂર્વી તટ પર વરસાદ પડે પૂર્વી પવનમાંથી ક્યારે જો એક સમુદ્ર પરથી પસાર થાય આ પવનનો ત્યારે વરસાદ પડતો હોય છે આ એની બીજી અસર થઈ ગઈ ત્યારબાદ ફરી પાછું આપણે આગળ જોઈએ ઉષ્ણકટિબંધમાં આ પવનો પ્રવાહિત થતા હોય છે
तो उष्णकटिबंधना पश्चिमी किनारा रण विस्तार हो હવે આ પવનો ભારત જ સમજી લો આ પવનો સતત આવી રીતે પ્રવાહિત થાય છે આ પવનો પ્રવાહિત થતા આવે છે તો જેમ જેમ પવનો આવતા જાય છે પંપ પવનો ધીરે ધીરે ગરમ થતા જાય છે અને સૂકા થતા જાય છે ગરમ અને સૂકા તો આસપાસ રહેલો ભેજ છે ભેજનું પણ બાષ્પીભવન થઈ જાય છે વાતાવરણમાં રહેલા ભેજનું પણ બાષ્પીભવન થઈ જાય છે અને ભેજ ઊંચો ચડી જાય છે એટલે આ પવનો વરસાદ તો લઈ આવતા નથી પરંતુ જે ભેજ છે ભેજનો પણ નાશ કરી દે છે એનો મતલબ આ પવનો જેમ આગળ વધશે ગરમ થશે તો આ ખંડના પશ્ચિમી કિનારાઓ છે પશ્ચિમી કિનારાઓ રણ પ્રદેશ જોવા મળે છે સામાન્ય રીતે પશ્ચિમી કિનારે રણ પ્રદેશ ક્યાં ફક્ત ઉષ્ણકટિબંધની વાત થાય છે સમશીતોષ્ણ કે શીતોષ્ણ કટિબંધ નહીં પરંતુ ફક્ત ઉષ્ણકટિબંધના પશ્ચિમી કિનારા રણ વિસ્તારો બની જાય છે જેમ કે અહીં આપણે કચ્છનું અને રાજસ્થાનનું રણ આવેલું છે તો એ કઈ અંશે પૂર્વી પવનોને આભારી છે તો કઈ અંશે આપણે જે રણ આવેલું છે આપણે ભારતમાં એ પૂર્વી પવનોને આભારી છે ક્યાં આવેલું છે તો પશ્ચિમ કિનારે આવેલું છે તો એ પૂર્વી પવનોની અસર છે ઉષ્ણકટિબંધના પશ્ચિમી કિનારો રણ વિસ્તાર થઈ જાય છે એવી રીતે આ વિશ્વ નકશો મેં રજૂ કર્યો છે આ આપણી જે લાઈન ડ્રો કરવામાં આવી છે આ વિષુવવૃત્ત છે આ કર્કવૃત્ત છે આ મકરવૃત્ત છે એટલે આ આપણો થઈ ગયો ઉષ્ણકટિબંધનો પ્રદેશ થઈ ગયો તો આવી રીતે આ બધા પવનો પ્રવાહિત થતા હોય છે તો પશ્ચિમ કિનારે રણ જોવા મળે છે તો અહીંયા આપણે ભારતમાં રણ જોવા મળે છે કચ્છ અને રાજસ્થાનનું રણ એવી રીતે આફ્રિકાનું આપણે સહારાનું રણ અહીંયા જોઈ શકીએ છીએ તો ઉષ્ણકટિબંધના તમે જે પશ્ચિમ કિનારા પર આવશો તો રણ પ્રદેશ જેવો વિસ્તાર જોવા મળે છે કારણ કે વર્ષા કરતો નથી અને ભેજ છે એનું પણ બાષ્પીભવન કરી દે છે તો આના લીધે આપણે બે તથ્યો સામે આવે છે એક તો જે પૂર્વ કિનારો છે ખંડનો પૂર્વ કિનારો સમુદ્ર કિનારે આવેલો હોય તો વરસાદ થશે પશ્ચિમ કિનારો હશે તો રણ પ્રદેશમાં ફેરવાઈ જશે આ આપણે પૂર્વી પવનોની અસર થઈ છે ઓકે ક્લિયર થઈ રહી છે બધા મિત્રોને જેમાં કંઈ પણ તમને કન્ફ્યુઝન હોય કંઈ ક્લેરિટી ના આવતી હોય તો કોમેન્ટ દ્વારા ફરી પાછું એક વખત મને પૂછી લેવું જેથી તમને સંપૂર્ણ ક્લિયરિટી એટલે કે ક્લેરિટી આવી જશે ત્યારબાદ આપણે આગળ વધીએ બીજી અસરની જોઈએ તો વિષુવવૃત્ત પર ટકરાઈ ઊંચે ઉઠે છે હવે જુઓ આ પવનો ઉપરથી નીચે આવે છે વિષુવવૃત્ત પર નીચેથી ઉપર આવે છે વિષુવવૃત્ત પર એટલે કે આ પવનો વિષુવવૃત્ત છે અહીંયા આપણું જે વિષુવવૃત્ત પ્રદેશ છે વિષુવવૃત્તમાં આ બંને પવનો અથડાય છે જો આ બંને પવનો અહીંયા વિષુવવૃત્ત પર અથડાય છે હવે અથડાશે બંને પવનો અથડાશે તો ક્યાં અથડાય છે તો જમીન સપાટીની આસપાસના વિસ્તારમાં અથડાય છે તો આ બંને પવનો અથડાય અને ઉપર આવશે બંને પવનો અથડાશે અને અથડાઈને બંને પવનો ઊંચે ઉઠશે એટલે કે બંને પવનો અથડાઈને ઊંચે ઉઠે છે જેથી દરરોજ લગભગ બપોર પછી ઘનઘોર વરસાદ થાય છે આપણે હમણાં કીધું આ વરસા કરતા નથી પરંતુ અહીંયા તો કીધું વરસા કરે છે શા માટે તો આ પવનો ગરમ પવન હોય છે કેવા પવન હોય છે ગરમ હોય છે એટલે કે પોતાની પાસે રહેલો ભેજ છે એ ભેજ છે એને આપણે બાષ્પીભવનમાં ફેરવી એટલે બાષ્પીભવન કરતા જાય છે તો આ ગરમ પવનો છે અથડાઈને હવે ક્યાં જાય છે ઊંચે ઉઠે છે તો જેમ જેમ વાતાવરણમાં ઉપર જતા જાય છે તો વાતાવરણ ઠંડુ પડતું જાય છે તો જેમ જેમ પવનો ઊંચે ઉઠશે એમ પવનોનું ધીરે ધીરે ભેજમાં રહેલો છે એનું ઘનીભવન થશે ઉપર જવાથી ઘનીભવન થશે અને ઘનીભવન થવાથી વરસાદ સ્વરૂપે એ જેની પાસે રહેલો ભેજ છે એ વરસી જશે તો આવી ક્રિયા કાયમી પવનો છે એટલે કે રોજે રોજ આ પ્રક્રિયા થાય છે એટલે કે રોજ લગભગ બપોર પછી ઘનઘોર વરસાદ થાય છે ક્યાં ફક્ત વિષુવવૃત્તના પ્રદેશો પર જ આવી વરસાદ જોવા મળે છે એટલે કે આ પ્રદેશમાં આપણે જોઈએ તો સવારે વરસાદ જેવું કાંઈ નથી હોતું બપોર પછીનો સમય થાય છે તો અચાનક કાળા ડિબાંગ વાદળો થઈ જાય છે અને અચાનક ભારે વરસાદ પડે છે પાછો થોડો ને ખૂબ જ ભારે વરસાદ પડે છે અને થોડી વાર પછી પાછું વાતાવરણ ક્લિયર થઈ જાય છે આ પણ પૂર્વી પવનોની અસર થઈ ગઈ આવું જોવા મળે છે એ સિવાય બીજો એક પ્રભાવ આનો રહેલો છે પૂર્વી પવનોનો આને રેતીલા પવન પણ કહે છે રેતીલા પવન એટલે કે ધીરે ધીરે આ પવનો ગરમ થતા જાય છે એટલે કે આસપાસનો ભેજ છે એનું આપણે બાષ્પીભવન કરતા જાય છે એની પોતાની સાથે રેતીના કણો રહેલા હોય છે એટલે કે આ પવનોને રેતીલા પવનો પણ કહે છે જે રણ પ્રદેશનું નિર્માણ કરી જાય છે એટલે કે રેતીલા પવનો છે કયા પૂર્વી પવનો તો આ સંપૂર્ણ આપણે પૂર્વી પવનો સમજી લીધા હવે આપણે આવીએ પશ્ચિમીય પવનો શું છે અહીંયાથી મુખ્ય પરીક્ષામાં ખાસ ક્વેશ્ચન પૂછાતા નથી સિવાય કે જીઓગ્રાફી ઓપ્શનલ સબ્જેક્ટ હોય જીપીએસસીમાં તો ઓપ્શનલ સબ્જેક્ટનો કોઈ ઓપ્શન નથી યુપીએસસી આપણે કરતા હોય તો જીઓગ્રાફી ઓપ્શનલ સબ્જેક્ટ હોઈ શકે છે પરંતુ એ પ્રિલિમની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યનો ટોપિક છે મિત્રો હવે આપણે પશ્ચિમીય પવનો જોઈશું પશ્ચિમીય પવનોની અસરો જોઈએ આપણે હવે પશ્ચિમીય પવનો આ પવનો ઠંડા અક્ષાંશ તરફ જતા હોવાથી ભેજ વધતો જાય છે હવે ઠંડા અક્ષાંશો તરફ આ પવનો જાય છે કેવી રીતે ઠંડા અક્ષાંશો તરફ તો આપણે અહીંયા જોયું આ પવનો નીચે આવતા હતા પૂર્વી પવન ઉપરની બાજુ જાય છે તો જેમ ઉપરના અક્ષાંશો તરફ આપણે જઈએ
એમ શું થાય છે, ઠંડી વધતી જાય છે એટલે કે ટેમ્પરેચર ઘટતું જાય છે. તો હવે ટેમ્પરેચર સતત ઘટતું જાય છે, તો ટેમ્પરેચર ઘટતું જાય છે તો ભેજ છે, એ ભેજનું આપણે અહીંયા કેમ કીધું હતું, સૂકા પવનો થતા જાય છે, ગરમ થતા જાય સૂકા, તો ઠંડા પવનો થતા જશે તો એના ભેજમાં પણ વધારો થતો જાય છે, એટલે આ પવનો ઠંડા અક્ષાંશ તરફ જતા જાય છે, એટલે પવનો પણ ઠંડા પડતા જાય છે અને એના ભેજમાં પણ વધારો થતો જાય છે. આ એની પહેલી અસર થઈ. હવે આવું થાય છે તો એનું શું પરિણામ આવે છે, તો આપણે પશ્ચિમીય પવનોને આગળ અભ્યાસ કરીએ તો ભૂમિખંડોના પશ્ચિમ કિનારે વર્ષભર વરસાદ થાય છે, સતત એટલે કે બારે માસ વરસાદ થાય છે, એક સીઝન પૂરતીની બારે માસ વર્ષભર વરસાદ થાય છે. ક્યાં? ભૂમિખંડોના પશ્ચિમ કિનારે. આપણે હમણાં અહીંયા જોયું ભૂમિખંડોના પશ્ચિમ કિનારે રણ જોવા મળે છે, આને આભારી છે રણ. જો પશ્ચિમીય પવન હશે તો વર્ષભર વરસાદ થશે. કેવી રીતે? તો આપણી કર્કવૃત છે, કર્કવૃત છે અહીંયાથી પશ્ચિમીય પવનો આવી રીતે ઉપરની બાજુ પ્રવાહિત થાય છે, પશ્ચિમીય પવનો ઉપરની બાજુ પ્રવાહિત થાય છે, એટલે કે આ વિસ્તારમાં આપણે પશ્ચિમીય પવનો જોવા મળે છે. આ વિશ્વ નકશો છે, આ આપણું યુરોપ આવેલું છે, આ આફ્રિકા છે, આ ભારત અને આ એશિયા છે, આ અમેરિકા ખંડ આવેલા છે. તો આવી રીતે જઈ રહ્યા છે પશ્ચિમીય પવનો, એનાથી શું થાય છે, પશ્ચિમ કિનારે. તો આ યુરોપનો કિનારો જોઈ લો, યુરોપના પશ્ચિમ કિનારો આવી ગયો, આ પશ્ચિમ કિનારો છે. તો પશ્ચિમ કિનારા પર વર્ષભર વરસાદ જોવા મળે છે. સેમય આવી જઈએ, અહીંયા કેનેડા આવેલું છે, કેનેડામાં પશ્ચિમ કિનારો છે, ત્યાં પણ વર્ષભર વરસાદ થાય છે. એટલે કે દાખલા તરીકે પશ્ચિમ યુરોપ, તો આ રહ્યું આપણું પશ્ચિમ યુરોપ. પશ્ચિમ કેનેડા, તો આ રહ્યું આપણું પશ્ચિમ કેનેડા. ત્યાં ઉત્તર ગોળ, ત્યાં વર્ષભર વરસાદ થાય છે. ઉત્તર ગોળાર્ધની વાત કરી રહ્યા છીએ. સેમ દક્ષિણ ગોળાર્ધમાં પણ એવી પરિસ્થિતિ રહેશે, પરંતુ કેટલીક પરિસ્થિતિ દક્ષિણ ગોળાર્ધમાં અલગ થઈ જશે. શું અલગ થઈ જશે આપણે આગળ જોઈએ. હવે ઉત્તર ગોળાર્ધમાં ભૂમિખંડો વધુ હોવાથી પવનોના ક્ષેત્રમાં અવરોધ અને અસ્થિરતા ઊભી થાય છે. જો અહીંયા આપણે ભૂમિખંડનો મોટા ભાગનો વિસ્તાર ઉત્તર ગોળાર્ધમાં આવેલો છે, હવે દક્ષિણ ગોળાર્ધમાં આપણે અહીંયા આવી જઈએ, મકરવૃત્તિ નીચે જઈએ, તો અહીંયા થોડોક જ ભૂમિખંડ આવેલો છે. દક્ષિણ અમેરિકા અને આફ્રિકાનો નાનકડો એવો ખંડ આવેલો છે, એ સિવાય ઓસ્ટ્રેલિયા આવેલું છે, એ સિવાય આપણે ભૂમિ વિસ્તાર ખાસ જોવા મળતો નથી દક્ષિણ ગોળાર્ધમાં પશ્ચિમીય પવનોના વિસ્તારમાં. ઉત્તર ગોળાર્ધમાં આપણે ભૂમિખંડ જોવા મળે છે, તો ઉત્તર ગોળાર્ધમાં ભૂમિખંડો હોવાથી પવનોમાં અવરોધ ઉત્પન્ન થાય છે અને અસ્થિરતા ઉભી થાય છે, પરંતુ દક્ષિણ ગોળાર્ધમાં કોઈ જ અવરોધ નથી, એટલે પવનો સતત પ્રવાહિત થાય છે અને ખૂબ જ એની ગતિ રહેલી હોય છે. એટલે કે દક્ષિણ ગોળાર્ધમાં લગભગ સંપૂર્ણ સમુદ્રી ક્ષેત્ર છે, એટલે અત્યંત વેગથી ચાલે છે, ખૂબ જ વેગીલા પવનો હોય છે, ખૂબ જ વેગીલા હોય છે. આ માટે આને બહાદુર પશ્ચિમીયા કહે છે. કેવા? બહાદુર પશ્ચિમીયા કહે છે. ખૂબ જ વેગ હોય છે. ક્યાં? દક્ષિણ ગોળાર્ધમાં. ઉત્તર ગોળાર્ધમાં નહીં, દક્ષિણ ગોળાર્ધમાં. કયા? પશ્ચિમીયા પવનોને કહેવામાં આવે છે. ત્યારબાદ નાવિકો આ વિસ્તારમાં પોતાની નાવ જહાજ ચલાવી રહ્યા છે, તો ઐતિહાસિક રીતે એને કેટલાક નામ આપેલા છે. આ પવન એ વિસ્તારમાંથી પસાર થાય છે, તો આ પવનો ખૂબ જ સુસવાટા સાથે આ પવનો પસાર થતા હોય છે, ખૂબ જ વેગીલા પવનો હોય છે. આપણે એવું લાગે કે એક અર્થમાં તુફાનનું સર્જન થઈ ગયું છે, પરંતુ બારે માસ એવા પવનો જોવા મળે છે. તો નાવિકોએ આને કેટલાક નામ દીધા છે આ પવનોને. તેને વાત કરી તો ગરજતા ચાલીસા, એટલે કે 40 ડિગ્રી અક્ષાંશને ગરજતા ચાલીસા કીધું છે. પ્રચંડ 50 એટલે કે 50 ડિગ્રી અક્ષાંશ. ત્યારબાદ ચીસો પાડતા 60 ડિગ્રી અક્ષાંશ. એ બધા દક્ષિણ ગોળાર્ધની વાત થઈ રહી છે. આવા નાવિકો દ્વારા નામ આપવામાં આવ્યા છે. ત્યારબાદ ધ્રુવીય પવનો સાથે ટકરાય છે. હવે ધ્રુવીય પવનો ઉપરથી નીચે આવે છે અને પશ્ચિમીય પવનો નીચેથી ઉપર જાય છે, તો બંને ધ્રુવવૃત્તીય લઘુભારપટ છે, ધ્રુવવૃત્તીય લઘુભારપટ, ત્યાં બંને પવનો અથડાય છે, જેથી અસ્થિરતા અને વિક્ષોભની સ્થિતિ થાય છે. બંને પવનો ટકરાય છે, બંને પવનો ટકરાશે, આ પવનો ઠંડા થતા જાય છે અને ઉપરથી આવે છે એ પવનો તો ખૂબ જ ઠંડા હોય છે, તો એની સાપેક્ષે પવનો ગરમ હોય છે. તો આ ઠંડા અને ગરમ પવનો અથડાય છે. બંને પવનો એક સરખા નથી. આ વિષુવવૃત્ત પર જે પવનો અથડાય છે એ પવનો ટેમ્પરેચરની વાત કરીએ તો લગભગ બંનેનું સમાન ટેમ્પરેચર હોય છે. અહીંયા બંનેનું ટેમ્પરેચર સમાન નથી હોતું, એક ઠંડા હોય છે, એક ગરમ હોય છે, તો બંને અથડાય છે. તો બંને અથડાય છે તો ત્યાં વાતાગ્રહની સ્થિતિ જેવું સર્જન થાય છે અને આનાથી શીતોષ્ણ કટિબંધના ચક્રવાતોની ઉત્પત્તિ થાય છે. તો આ વિસ્તારો છે, એટલે આપણે વિશ્વ નકશાની આપણે વાત કરીએ તો અહીંયા આપણે યુરોપના પ્રદેશો આવેલા છે, અહીંયા કેનેડાના જે આ પ્રદેશો આવેલા છે, ક્યાં? શીતોષ્ણ કટિબંધમાં, સમશીતોષ્ણથી ઉપરની બાજુ શીતોષ્ણ કટિબંધમાં જે આ પ્રદેશો છે ત્યાં ચક્રવાતોનું નિર્માણ થાય છે. એટલે કે વારંવાર આ પ્રદેશોમાં ચક્રવાતો જેવી સ્થિતિનું સર્જન થાય છે અને વર્ષા ચક્રવાતની સાથે ઘમઘોર એટલે કે ખૂબ જ વરસાદ પણ પડે છે. આ બધી અસરો છે પશ્ચિમીય પવનોને. પશ્ચિમીય પવનો અને ધ્રુવીય પવનો અથડાવાથી ચક્રવાતોનું સર્જન થાય છે, એ આપણે ફરી પાછા ધ્રુવીય પવનોમાં પણ જોશું.
હવે આપણે અંતિમ પવનનો છે કાયમી પવનોમાં ધ્રુવીય પવનનો એનો અભ્યાસ કરી અહીં આવેલા છે ધ્રુવીય પવનનો એની અસરો જોઈએ તો આ પવનો અત્યંત ઠંડા હોવાથી તેની ઘનતા અત્યંત વધુ હોય છે હવે આપણે જાણીએ છીએ કે ધ્રુવો પર બરફ આવેલો છે ખૂબ જ ઠંડી રહેલી છે ધ્રુવો પર ત્યાં સૂર્યના કિરણો ક્યારેય સીધા પડતા નથી ખૂબ જ ઠંડી હોવાના કારણે આ પવનો પણ ખૂબ જ ઠંડા હોય છે ખૂબ જ ઠંડા હોવાના લીધે એની ઘનતા વધારે હોય છે ઘનતા જેમ વધારશે પૃથ્વીની સપાટીની આસપાસ જ આ પવનો પથરાયેલા છે જેમ પવનો ગરમ થશે એમ એની ઘનતા ઓછી થતી જશે અને ઓછી ઘનતા થવાથી પવનો ધીરે ધીરે ઉપર ઉઠે છે એટલે કે ઉનાળાની સીઝન હોય છે તો આપણે પૃથ્વીની સપાટી આસપાસ ખાસ ભેજ કે પવનો જોવા નથી મળતા જ્યારે શિયાળો હોય છે ત્યારે જ આપણે વાતાવરણમાં આપણે ધુમ્મસ જોવા મળે છે ભેજ જેવું જોવા મળે છે કારણ કે શિયાળો હોય છે એટલે કે વાયુ છે એની ઘનતા વધી જાય છે શિયાળામાં ઠંડા થવાથી ઘનતા વધી જાય છે એટલે કે પૃથ્વીની સપાટીની આસપાસ રહે છે એટલા માટે જ આપણે શિયાળામાં ઝાકળ જોવા મળે છે તો આ પવનો છે એની ઘનતા છે અત્યંત વધુ હોય છે આ થયા ધ્રુવીય પવનો ત્યારબાદ બીજું ધ્રુવીય પવનોની વાત કરીએ તો ધ્રુવીય પવનો છે આપણે ઉપરથી નીચે આવે છે અને બીજા જે પશ્ચિમીય પવનો છે નીચેથી ઉપર જાય છે બંને પવનો અહીંયા અથડાય છે ક્યાં શીતોષ્ણ કટિબંધનો જે ચક્ર શીતોષ્ણ કટિબંધનો વિસ્તાર છે ત્યાં બંને પવનો આ વિસ્તારમાં પૃથ્વી પર અથડાય છે એક પવનો ઠંડા હોય છે એક પવનો ગરમ હોય છે તો બંને વાયુ સમુચય છે તો એક પવનો આ થઈ ગઈ ગરમ અને એક પવનો થઈ ગઈ ઠંડા તો બંને પવનો અથડાવાથી ઠંડા અને ગરમ પવનો અથડાવાથી બંને પવનો વચ્ચે આવી રીતે ભેદ ઉત્પન્ન થાય છે એક હોય છે અહીંયા હોય છે આ થઈ ગયું ગરમ વાયુ સમુચય આ થઈ ગયું ઠંડો વાયુ સમુચય આ બંનેની વચ્ચે એક ભેદ રેખા ઉત્પન્ન થાય છે જેને આપણે વાતાગ્રહ કહીએ છીએ વાતાગ્રહનો આપણે આગળ વિગતવાર અભ્યાસ કરીશું વાતાગ્રહ પણ આપણા સિલેબસમાં છે પરંતુ અહીંયા બેઝિક આપણે સમજી લઈએ ઠંડો વાયુ સમુચય અને ગરમ વાયુ સમુચય બંને અથડાય તો આ બંનેને વચ્ચે ભેદ કરતી એક રેખા હોય છે કાલ્પનિક રેખા હોય છે એને આપણે વાતાગ્રહ તરીકે ઓળખીએ છીએ તો એનાથી વાતાગ્રહનું નિર્માણ થાય છે અને શીતોષ્ણ કટિબંધના ચક્રવાતનું પણ નિર્માણ થાય છે એટલે કે આ વિસ્તારમાં ચક્રવાતો ઉત્પન્ન થાય છે જે આપણે અહીંયા જોઈ ગયા સેમ એ જ પ્રકારના ચક્રવાતો એટલે કે બંને એક જ વાત કરવામાં આવી છે ક્યાં શીતોષ્ણ ચક્રવાતોની ઉત્પત્તિ થાય છે કોના કારણે આ ચક્રવાતો આપણે જોવા મળે છે તો પશ્ચિમીય પવનો અને ધ્રુવીય પવનો છે બંને પવનોના અથડાવાથી આપણે ચક્રવાતની સ્થિતિનું સર્જન થાય છે તો આ આપણી વાત થઈ કાયમી પવનોની પૂર્વી પવનો પશ્ચિમીય પવનો અને ધ્રુવીય પવનો આપણે શરૂઆત ક્યાં કરી હતી પૃથ્વી પર લઘુભારપટ ગુરુભારપટ આવેલા છે તો પટનું સર્જન કેવી રીતે થાય છે એ આપણે વિડીયો લેક્ચરમાં જોઈ ગયા ત્યારબાદ આ પટ બાદ આની પહેલાના વિડીયો લેક્ચરમાં જોઈ ગયા કે આના કારણે પવનો કેવી રીતે પવનોનું સર્જન થાય છે એટલે કે વધારે દબાણ ધરાવતા ક્ષેત્રથી ઓછા દબાણ ધરાવતા ક્ષેત્ર તરફ પવનો પ્રવાહિત થાય છે આ પવનોને કોરિયોલિસ બળ કેવી રીતે પ્રભાવિત કરે છે એ જોઈ ગયા આ કોરિયોલિસ બળના કારણે જે પવનો ફંટાય છે એનાથી એની પૂર્વી દિશા પશ્ચિમી દિશા એ દિશા નક્કી થાય છે ત્યારબાદ એ પવનોનું આપણે વર્ણન કરી ગયા આ પવનોના કારણે એની અસરો શું થાય છે એ પણ આપણે જોઈ ગયા તો આ આપણો લેક્ચર થઈ ગયો કાયમી પવનોનો લેક્ચર થઈ ગયો હવે આના પછીના વિડીયો લેક્ચરમાં આપણે જોઈશું સ્થાનિક પવનો જોઈશું જેને આપણે ચિનુક તરીકે ઓળખીએ છીએ હરમન્ટન તરીકે ઓળખીએ છીએ લૂ છે નોર્વેસ્ટર એ પવનોનો આપણે તફાવતની સાથે અભ્યાસ કરીશું તો મિત્રો આ વિડીયો લેક્ચર આપને કેવો લાગ્યો સારું લાગ્યો હોય તો જરૂરથી લાઈક કરજો અને આપના મિત્રો સુધી વિડીયોને અવશ્ય શેર કરો હજુ સુધી જો આપણે માય જીપીસી ક્લાસ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેવી અને તમે માય જીપીસી ક્લાસના પ્લેલિસ્ટમાં જઈને કોન્સ્ટિટ્યુશન એટલે કે આપણું બંધારણ છે સંપૂર્ણ બંધારણના તમે આશરે 53 જેવા વિડીયો છે બધા વિડીયો જોઈ શકો છો જ્યાંથી તમારું સંપૂર્ણ બંધારણ ક્લિયર થઈ જશે જીપીએસસી કેન્દ્રિત બધા વિડીયો લેક્ચર છે આની સાથે સાથે તમે મેથ્સ અને રિઝનિંગનું પ્લેલિસ્ટ પણ આવેલું છે કરંટ અફેરનું પ્લેલિસ્ટ પણ આવેલું છે અને આપણું જીઓગ્રાફીના લેક્ચર પણ કન્ટિન્યુ સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ વધી રહ્યા છીએ એટલે કે તમારે કોઈ પણ ક્લાસ કર્યા વગર તમે આ ફક્ત માય જીપીએસસી ક્લાસને ફોલો કરીને જ સરળતાથી જીપીએસસીની પ્રિલિમ એક્ઝામ પાસ કરી શકો અને મુખ્ય પરીક્ષામાં કેવા પ્રશ્નો પૂછાય એની પણ તમને સામાન્ય સમજૂતી મળી રહેશે એટલે કે તમારે કોઈ પ્રકારના ક્લાસ કરવાની પણ આવશ્યકતા રહેશે નહીં એવો મારો પ્રયાસ રહેશે થેન્ક યુ